सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते, गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी, वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च, पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे, निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं नरं चैव देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं ततो जयमुदीरयेत्। प्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। ત્રીસમા શ્લોકની પ્રભુ હરે કૃષ્ણ અમરીશ પ્રભુ પઠન કરીને તમે કેરી ફોરવર્ડ કરજો. ટ્રાય કરીશ ઇન કેસ પોસિબલ છે. પ્રગાયતઃ સ્વવીર્યાણિ तीर्थपादः प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि। यस प्रभुजी. प्रगायतः स्ववीर्याणि तीर्थपाद प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि। प्रगायत वीर्याणि तीर्थपादः प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि।
दर्शनं याति चेतसि प्रगायत स्ववीर्याणि तीर्थपादः प्रियश्रवः तीर्थपादः प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि प्रगायतः स्ववीर्याणि प्रगायत स्ववीर्याणि तीर्थपादः प्रियश्रवः तीर्थपादः प्रियश्रवः आहूत इव मे शीघ्रम् इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि माताजी निवडव. स्ववीर्याणि प्रगायत स्ववीर्याणि तीर्थपादः प्रियश्रवः तीर्थपादः प्रियश्रवः आहुत इव मे शीघ्रम् आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि प्रगायतः स्ववीर्याणि प्रगायत स्ववीर्याणि प्रियश्रवाः तीर्थपादः प्रियश्रवः आहूत इव मे शीघ्रम् आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि प्रगायतः स्ववीर्याणि तीर्थपादः प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि प्रगायत स्ववीर्याणि स्ववीर्याणि तीर्थपाद प्रियसवाम् प्रियश्रवः आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि प्रगायत स्ववीर्याणि प्रगायत स्ववीर्याणि तीर्थपाद प्रियश्रवः तीर्थपादः प्रियश्रवः आहूत इव मे शीघ्रम् आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि प्रगायत स्ववीर्याणि
તીર્થપાદ પ્રિય સ્વાહ तीर्थपादः प्रियस्वाहा આહુત ઇવ મે શીઘ્રમ आहुत इव मे દર્શનમ યાતિ ચેતસી दर्शनं याति चेतसि प्रगायते सर्विण्याणि प्रगायत स्ववीर्याणि तीर्थपाद प्रियस्वाहा तीर्थपाद प्रियस्वाहा आहुतम् इवं शीघ्रम् आहुत इव मे शीघ्रम् दर्शनं यति चेतसि दर्शनं याति चेतसि प्रगायत स्ववीर्याणि प्रगायत स्ववीर्याणि तीर्थपाद प्रिय स्वाहा तीर्थपाद आहुत इव मे शीघ्रम् आहुत इव मे शीघ्रम् दर्शनं याति चेतसि दर्शनं याति चेतसि શબ્દાર્થ લઈશું હવે. આમ તો કાલે લઈ લીધું પણ આજે રિપીટ કરી લઈએ. પ્રગાયતઃ આવી રીતે ગાયને સ્વવીર્યાણી પોતાના કર્મોને તીર્થપાદઃ જેમના ચરણ કમળ સર્વ ગુણોનું આશ્રય સ્થાન છે તે પરમેશ્વરે પ્રિય શ્રવાહ કર્ણ મધુર આહુત આહુત થયા હોય ઈવ તેવી રીતે મને શીઘ્રમ તરત જ દર્શનમ દર્શન યાતિ આપે છે ચેતસી હૃદયાસને અનુવાદ જેમનો મહિમા અને કર્મ સાંભળવા અતિ પ્રિય લાગે છે તેવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ જ્યારે હું તેમની સમધુર લીલાઓના મહિમા ગાનનું કીર્તન કરું છું કે તરત જ જાણે તેમને બોલાવ્યા હોય તેમ મારા હૃદય કમળમાં પ્રગટ થાય છે. ભાવાર્થ કોણ લેશે? પ્રભુજી હું લઈ લઉં. એટલે ભાગવતમ હોય તો લેજો કેમ કે કદાચ પેજ નેક્સ્ટ કરવાનું થશે એટલે. પ્રભુજી હા લઈ લો. ભાવાર્થ શ્રીલા પ્રભુપાદજી દ્વારા શ્રીલા પ્રભુપાદજીની જય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતાના દિવ્ય નામ, રૂપ, લીલાઓ અને તેમના ધ્વનિ કંપનોથી ભિન્ન નથી. તેમનો શુદ્ધ ભક્ત તેમના નામ, રૂપ અને કર્મોના શ્રવણ, કીર્તન અને સ્મરણરૂપી શુદ્ધ ભક્તિ શરૂ કરે છે કે તરત જ ભક્તના હૃદય દર્પણમાં ભગવાન પ્રતિબિંબિત થઈને દિવ્ય ટેલિવિઝન દ્વારા દર્શન આપે છે. તેથી ભગવાનની પ્રેમભરી ભક્તિ સેવા કરનારો તેમનો પવિત્ર ભક્ત હર પળે ભગવાનની હાજરીનો અનુભવ કરે છે. બીજાઓ દ્વારા પોતાનો મહિમા થાય તે સાંભળવાનું વ્યક્તિને ગમે તે દરેક વ્યક્તિ માટે સહજ મનોવૈજ્ઞાનિક બાબત છે. આ એક કુદરતી વૃત્તિ છે અને બીજાઓની જેમ પરમેશ્વર પોતે પણ સૌના જેવી વ્યક્તિ હોવાથી આ મનોવિજ્ઞાનમાં અપવાદરૂપ નથી. કારણ કે વ્યક્તિગત રીતે માણસમાં દેખાતા મનોવૈજ્ઞાનિક લક્ષણો એ પરમ ઈશ્વરમાં રહેલા મનોવૈજ્ઞાનિક લક્ષણોનું પ્રતિબિંબ માત્ર છે. ફેર માત્ર એટલો જ છે કે ભગવાન
સર્વશ્રેષ્ઠ વ્યક્તિ હોય તેમની સર્વ બાબતોમાં તેઓ સ્વતંત્ર અને પૂર્ણ છે. તેથી ભગવાનના મહિમાનું ભક્ત કીર્તન કરે તેનાથી ભગવાન આકર્ષાય તેમાં કંઈ આશ્ચર્ય નથી. તેઓ પૂર્ણ હોવાથી તેમના મહિમા ગાનના સ્થળે તેઓ પ્રગટ થાય છે, કારણ કે તે બંને બાબતો એકરૂપ છે. શ્રી નારદજી ભગવાનના મહિમાનું કીર્તન પોતાના અંગત લાભ માટે કરતા નથી, પણ મહિમા ગાન ભગવાન સાથે એકરૂપ છે તે માટે તેનું કીર્તન કરે છે. આવા આધ્યાત્મિક કીર્તનથી નારદજી ભગવાનના સાનિધ્યમાં પ્રવેશ પામે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. નેક્સ્ટ પેજ કરશો તો 34મો શ્લોક લઈ લઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. ધર્મેશ્વર પ્રભુજી, સ્ક્રીન ચેન્જ કરશો? ઉધરા વાળી આવી. ભાગ ચલો હું શેર કરવાનો ટ્રાય કરું છું. 34મા શ્લોકનું આપણે પઠન કરીશું. એતદ્દયાતુરચિત્તાનામ માત્રા સ્પર્શેચ્છયા મુહુઃ ભવ સિંધુત્પ્લવો દ્રષ્ટો હરિચર્યાનુવર્ણનમ એતદ્યાતુરચિત્તાનામ માત્રા હરિચર્યાનુવર્ણનમ માત્રા સ્પર્શેચ્છયા ભવ સિંધુત્પ્લવો દ્રષ્ટો હરિચર્યાનુવર્ણનમ પ્રભુજી. એતદ્વયાતુરચિત્તાનામ માત્રા ભવ સિંધુ પ્લવો દ્રષ્ટો
હરિચર્યાનુવર્ણનમ હરિચર્યાનુવર્ણનમ એતत् हि આતુરચિત્તાનામ માત્રા સ્પર્શે ઇચ્છયામુઃ ભવ સિંધુ પ્લવો દ્રષ્ટો હરિચર્યાનુવર્ણનમ એતાતુરચિતાનામ માત્રા સ્પર્શેચ્છયામુઃ ભવ સિંધુ પ્લવો દૃષ્ટો હરિચર્યાનુવર્ણનમ એતદ્વયાતુરચિત્તાનામ માત્રા સ્પર્શેચ્છયામુઃ ભવ સિંધુ પ્લવો દ્રષ્ટો હરિચર્યાનુવર્ણનમ માતાજી એતत् આતુરચિત્તાનામ માત્રા સ્પર્શેચ્છયામુઃ ભવ સિંધુ પ્લવો દૃષ્ટો હરિચર્યાનુવર્ણનમ એતતાતુરચિત્તાનામ માત્રા સ્પર્શેચ્છયામુઃ ભવ સિંધુ પ્લવો દ્રષ્ટો હરિચર્યાનુવર્ણનમ एतत् आदया आतुरचित्तानां मात्रा स्पर्शेच्छयामुः भव सिन्धु प्लवो द्रष्टो हरिचर्यानुवर्णनम् શબ્દાર્થ લઈશું. એતત આ, ઈ નક્કી,
આતુર ચિત્તાનામ, જેનામાં મન હંમેશા ચિંતાથી વ્યાકુળ હોય છે તેમના. માત્રા ઇન્દ્રિય સુખના વિષયો. સ્પર્શ ઇન્દ્રિયો. ઈચ્છયા ઈચ્છાઓ વડે. મુહુહુ હંમેશા. ભવ સિંધુ માયાનો દરિયો. પલ્લવઃ હોડી. દ્રષ્ટ અનુભવ્યું. હરિચર્યા ભગવાનના હરિના કર્મો. ભગવાન હરિના કર્મો. અનુવર્ણનમ સતત ગાન. અનુવાદ. મારો એ વ્યક્તિગત અનુભવ છે કે ઇન્દ્રિય સુખના વિષયો સાથેના સંપર્કની ઈચ્છા રાખવાથી જેઓ હંમેશા ચિંતાતુર હોય છે તેઓ પરમેશ્વરના દિવ્ય કર્મોની નિત્ય નિરંતર કીર્તન રૂપી શ્રેષ્ઠ નૌકામાં બેસીને ભવસાગરને પાર કરી શકે છે. હા, લીના માતાજી. હરે કૃષ્ણ. શ્રીલ પ્રભુપાદની જય. ભાવાર્થ. જીવનું લક્ષણ એ છે કે તે ઘડી પર શાંત રહી શકે નહીં. તે કંઈક કરતો હોય કે કંઈક વિચારતો હોય કે કોઈ બાબત વિશે વાતો કરતો હોય. સામાન્ય રીતે ભૌતિક લોકો પોતાની ઇન્દ્રિયો તૃપ્ત થાય તેવા વિષયો અંગે ચર્ચા વિચારણા કરે છે, પરંતુ માયાના પ્રભાવથી આ બધું થતું હોય છે. માટે આવી ભોગ વિલાસની પ્રવૃત્તિઓ તેમને કઈ સંતોષ આપી શકતી નથી. ઉલટા તેઓ ચિંતાતુર અને વ્યાકુળ બને છે. આનું નામ એટલે કે જે નથી તે, જેનાથી સંતોષ મળી શકે તેમ નથી, તેને સંતોષની વસ્તુ તરીકે માનવામાં આવે છે. તેથી પોતાના વ્યક્તિગત અનુભવથી નારદ મુનિ કહે છે કે ભોગ વિલાસમાં પડેલા આવા હતાશ જીવો માટે નિરંતર ભગવાનની લીલાઓનું કીર્તન કરવું એ જ સંતોષ છે. મુદ્દો એ છે કે માત્ર વિષયને બદલી નાખવો. જીવની વિચાર, લાગણી, ઈચ્છા કે કાર્યની પ્રક્રિયાને કોઈ અટકાવી શકતું નથી, પણ જો સુખ જોઈતું હોય તો વ્યક્તિએ માત્ર વિષય બદલી નાખવો જોઈએ. મરતા માણસના રાજકારણની વાતો કરવાને બદલે ભગવાને પોતે ચલાવેલા રાજકારણની ચર્ચા કરી શકાય. સિને કલાકારની પ્રવૃત્તિઓનો આનંદ માણવાને બદલે ભગવાન અને ગોપીઓ તથા લક્ષ્મીઓ જેવા તેમના અનંત કાળના સાવ પ્રત્યે માણસે ચિત્તને જોઈએ. સંસારી લોકોના જેવા જ કર્મો કરે છે, પણ તેઓ સર્વશક્તિમાન છે, તેથી અસાધારણ રીતે તે કર્મો કરે છે. તેઓ સઘળા બદ્ધ જીવોના હિત માટે એમ કરે છે કે જેથી તેઓ પોતાનું ધ્યાન અધ્યાત્મ તરફ વાળી શકે. તેમ કરવાથી જીવાત્મા ધીરે ધીરે આધ્યાત્મિક અવસ્થામાં પહોંચી શકશે અને સહેલાઈથી સર્વ દુઃખોના મૂળ જેવા સંસાર સાગરને પાર કરી જશે. શ્રી નારદ મુનિ જેવા સમર્થ પુરુષના અનુભવમાંથી આ વાત કહી છે, અને જો ભગવાનના શ્રેષ્ઠ અને સૌથી પ્રિય ભક્ત એવા શ્રી નારદ મુનિને અનુસરીએ તો આપણે પણ એવો જ અનુભવ કરી શકીએ. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 35મો શ્લોક પણ લઈ લઈએ. યમાદિ બીર્યોગ પથે કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યત તથા આત્માદાન સામ્યતિ.
આવી ગયા પ્રભુજી. હરે કૃષ્ણ, અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. યમાદિભીર યોગ પથે યમાદિભીર્યોગ પથે કામલોભ હતો મુહુ કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યત મુકુંદ સેવયા યદ્વત તથાત્મદાન સામ્યતિ સામ્યતિ યમાદિભીર યોગ પથે કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યદ્વત મુકુંદ સેવયા યદ્વત તથા આત્માદન સામ્યતિ તથા આત્માદ્વન સામ્યતિ. યસ પ્રભુજી. યમાદિભીર્યોગ પથે યમાદિભીર્યોગ પથે કામલોભ હતો મુહુ કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યદ્વત મુકુંદ સેવયા યદ્વત તથા આત્માદ્વન સામ્યતિ તથા આત્માદ્વન સામ્યતિ. યમાદિભીર્યોગ પથે યમાદિભીર્યોગ પથે કામલોભ હતો મુહુ કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યદ્વત મુકુંદ સેવયા યદ્વત તથાત્માત્વાન સામ્યતિ તથા આત્માદ્વન સામ્યતિ. યમાદિભીર્યોગ પથે યમાદિભીર્યોગ પથે કામલોભ હતો મુહુ કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યદ્વત મુકુંદ સેવયા યદ્વત તથા આત્માદ્વન સામ્યતિ માતાજી. યમાદિભીર્યોગ પથે કામલોભ હતો મુહુ મુકુંદ સેવયા યદ્વત તથાત્માદ્વા ન સામ્યતિ માયાદિયોગ પથે માયાદિયોગ પથે
કામલોભ હતો મોહ મુકુંદ સેવયા યદથા મુકુંદ સેવયા યદ્વત તથા આત્મા દશામ્યતિ તથા આત્માદ્વાન શામ્યતિ યદાદિભિર્યોગપથે યોગપથે કામલોભ હતો મુહુ લોભ હતો મોહ મુકુંદ સેવયા યદ્વત મુકુંદ સેવયા સેવયા યદ્વત તથા આત્માદ્વાન સામ્યતિ તથા આત્માદ્વાન શામ્યતિ. શબ્દાર્થ લઈએ આપણે. યમ આદિભિહિ, યમ નિયમ વગેરેનું પાલન કરવાથી, યમ આદિભિહિ નિયમ વગેરેનું પાલન કરવાથી યોગ પથે યોગ માર્ગથી, યોગ પથે યોગપથે યોગ માર્ગથી કામ વાસના ઈચ્છાઓ, કામ વાસના ઈચ્છાઓ, લોભ લોભ હતઃ કાબુમાં રાખીને, કાબુમાં રાખીને મુહુહુ હંમેશા, હંમેશા મુકુંદ પરમેશ્વર, મુકુંદ પરમેશ્વર પરમેશ્વર સેવયા સેવાથી, સેવાથી યદ્દત જે છે તેમ, છે તેમ તથા તેવી રીતે, આત્મા આત્મા અધા બધા હેતુઓ માટે, અદ્વા બધા હેતુઓ માટે નથી નથી સામ્યથી શાંત થાય છે. અનુવાદ. એ સાચી વાત છે કે યોગ દ્વારા ઇન્દ્રિય સંયમનો અભ્યાસ કરવાથી માણસને ઈચ્છાઓ અને વાસનાઓથી અશાંતિમાંથી મુક્તિ મળે છે, પણ આત્મા સંતોષ માટે આટલું પૂરતું નથી, કારણ કે આ એટલે કે સંતોષ ભગવાનની ભક્તિમાંથી મળે છે. હા પ્રભુજી હું વાંચું? બીના માતાજીનો હેન્ડરાઇઝ છે. હા હું વાંચું. હા હા. ભાવાર્થ શિલા પ્રભુપાદ કી જય. યોગીઓનું ધ્યેય ઇન્દ્રિય નિગ્રહ છે. આસન, વિચાર, લાગણી, ઈચ્છા, એકાગ્રતા, ધ્યાન અને અંતે અધ્યાત્મમાં લીન થઈ જવાની યોગિક પદ્ધતિનો અભ્યાસ કરીને માણસ ઇન્દ્રિય નિગ્રહ કરી શકે છે. ઇન્દ્રિયોને ઝેરી સાપ જેવી ગણવામાં આવી છે અને તેમના ઉપર કાબુ મેળવવા માટે યોગ પદ્ધતિ છે. બીજી બાજુએ ભગવાન મુકુંદની પ્રેમભરી દિવ્ય સેવાની ઇન્દ્રિય નિગ્રહની અન્ય પદ્ધતિની નારદ મુનિ ભલામણ કરે છે. પોતાના અનુભવથી તેઓ કહે છે કે કૃત્રિમ રીતે ઇન્દ્રિય નિગ્રહ કરવાની પદ્ધતિ કરતા ભગવાનની ભક્તિ તે માટે વધારે અસરકારક અને વ્યવહારુ છે. ભગવાન મુકુંદની સેવામાં ઇન્દ્રિયો આધ્યાત્મિક રીતે કાર્યરત રહે છે, તેથી તેમને વાસના તરફ જવાનો અવકાશ રહેતો નથી. ઇન્દ્રિયોને કોઈ પ્રકારનું કાર્ય જોઈએ તેમને કૃત્રિમ રીતે રોકવી એ સંયમ નથી, કારણ કે વાસનાની તક જેવી મળશે કે તરત જ સાપ જેવી ઇન્દ્રિયો તેનો લાભ અવશ્ય લેશે. વિશ્વામિત્ર મેનકાના સૌંદર્ય દ્વારા પતન પામ્યા હતા અને તેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયેલા છે. સુંદર વસ્ત્રોમાં સજ્જ થયેલી માયાએ અડધી રાત્રે ઠાકુર હરિદાસને આકર્ષવા પ્રયત્ન કર્યો હતો, છતાં તે મહાન ભક્ત તેના છટકામાં ફસાયા ન હતા. મૂળ વિચાર એ છે કે ભગવાનની ભક્તિ વિના યોગ કે તત્વજ્ઞાન સફળ થતા નથી. આત્મજ્ઞાન મેળવવા માટે કર્મફળની આસક્તિ યોગ કે તત્વચિંતનથી રહિત ભગવાનની શુદ્ધિ ભક્તિ એ જ શ્રેષ્ઠ પદ્ધતિ છે. આવી શુદ્ધ ભક્તિનું સ્વરૂપ દિવ્ય છે અને યોગ માર્ગ તથા જ્ઞાન માર્ગ એની આગળ ગૌણ છે. જ્યારે આધ્યાત્મિક ભક્તિ સેવામાં ગૌણ માર્ગ ભળે છે ત્યારે તે આધ્યાત્મિક રહેતી નથી, પણ તેને મિશ્ર
ભક્તિ કહે છે. શ્રીમદ ભાગવતમના કરતા શ્રી વ્યાસદેવ આધ્યાત્મિક અનુભૂતિની આ બધી પદ્ધતિઓ ભાગવતમમાં ધીરે ધીરે વિકસાવે છે. શીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી 36મો ખાલી ભાવાર્થ સુધી લઈએ એટલે અનુવાદ. આપણે આજે 3 શ્લોક સળંગ લીધા, એનું આવતીકાલે ધર્મેશ્વર પ્રભુજી એનું વિસ્તારથી વાત કરશે આપણને. બરોબર. તો આજે 33, 34, 35, 36માં આવતીકાલે લઈશું આપણે. અહીંયા વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંતકોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અમૃત પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ.